નમસ્કાર, હું પંચાલ પ્રસાદ સરસ્વતી કુમાર શાળા એકમાંથી વિદ્યાર્થી મિત્રો. આજનો વિડીયો ધોરણ 7 સબ્જેક્ટ ઇંગ્લિશ. આજે આપણે યુનિટ 2 સ્ટેપ બાય સ્ટેપ એમાં એક્ટિવિટી 8 એક્ટિવિટી પ્રવૃત્તિ 8 બનાવવાના છીએ. એનું નામ છે મેગા રાઇટ. વિદ્યાર્થી મિત્રો, આ મેગા રાઇટ એના વિશે તમને બધાને ખબર જ હશે. આ એક રેલ પ્રોજેક્ટ છે જે અમદાવાદથી ગાંધીનગર વચ્ચેનો છે. મેટ્રો રેલ. આ પ્રોજેક્ટ મેટ્રો રેલનો છે જેમાં ઘણા બધા યાત્રીઓ અમદાવાદથી ગાંધીનગર સુધી આ મેટ્રો રેલમાં ઝડપથી અને શાંતિથી જઈ શકશે. આ પ્રોજેક્ટની શરૂઆત 2014માં થઈ હતી અને એમ કહેવામાં આવે છે કે 2022 સુધી આ પ્રોજેક્ટ પૂરું થઈ જશે. હવે આ મેગા રાઇડ જે મેટ્રો રેલ છે એમાં કઈ કઈ સુવિધા છે, યાત્રીઓ કઈ રીતે સફર કરશે, કેટલું ભાડું ચૂકવવું પડશે અને એમાં કયા કયા રૂટ આવેલા હશે, અને બીજું અમદાવાદમાં આ રેલ કયા કયા માર્ગેથી દોડશે, એ બધી જ વાતનું વર્ણન આ મેગા રાઇડ પાઠમાં કરવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ ખૂબ જ રસપ્રદ છે, તમને વાંચવામાં ખૂબ જ મજા આવશે. વિદ્યાર્થી મિત્રો, મેં ચોપડી લઈ લીધી છે, તમે પણ તમારી ટેક્સ્ટ બુક સાથે જ રાખજો. હવે આ પાઠની શરૂઆત કરીએ એની પહેલા આપણે આ પાઠના હાર્ડ વર્ડ્સ એટલે કે અઘરા શબ્દો એ જોઈ લઈએ. પહેલો છે પ્રોગ્રેસિવ એટલે કે પ્રગતિશીલ, સ્ટેટ એટલે કે રાજ્ય, સેન્ટર એટલે કે કેન્દ્ર, કેપિટલ એટલે કે રાજધાની, પ્રોજેક્ટ એટલે કે યોજના, જે આ પ્રોજેક્ટ છે મેગા રાઇડ. કોસ્ટ એટલે કે ખર્ચ, એટલે આ મેગા રાઇડમાં કેટલો ખર્ચ થવાનો છે એનો કોસ્ટ એટલે કે ખર્ચ. સિસ્ટમ એટલે કે વ્યવસ્થા, ફેઝ એટલે કે વિકાસનો તબક્કો, એમાં અલગ અલગ 3 ફેઝ આપેલા છે આપણે જોઈશું. કોરિડોર એટલે કે રસ્તો, એરિયા એટલે કે વિસ્તાર, પિલર એટલે કે થાંભલો, એલિવેટેડ એટલે કે ઊંચું કરેલું, સીન એટલે કે દ્રશ્ય, ટ્રેક એટલે કે પાટા, ટ્રેક જે પાટા ઉપર ચાલે છે એને કહેવાય ટ્રેક. સ્પીડ એટલે કે ગતિ. એટલે આ છે આ પાઠના હાર્ડ વર્ડ્સ. આ બધા જ હાર્ડ વર્ડ્સ તમારે તમારી નોટમાં સારા અક્ષરે લખવાનું છે. હવે આપણે ચોપડી લઈશું, પેજ નંબર 23, એક્ટિવિટી 8 મેગા રાઇડ. ગુજરાત ઇઝ એ પ્રોગ્રેસિવ સ્ટેટ. ગુજરાત એક પ્રોગ્રેસિવ એટલે કે પ્રગતિશીલ, સ્ટેટ એટલે કે રાજ્ય છે. ગુજરાત પ્રગતિશીલ રાજ્ય છે. અમદાવાદ ઇઝ ધ લાર્જેસ્ટ સિટી એન્ડ સેન્ટર ઓફ બિઝનેસ ઇન ગુજરાત. ઇન ગુજરાત એટલે ગુજરાતમાં અમદાવાદ સૌથી મોટો શહેર છે અને બિઝનેસ એટલે કે વ્યવસાયનો સેન્ટર એટલે કે કેન્દ્ર છે. ગાંધીનગર ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત. ગાંધીનગર ગુજરાતની રાજધાની છે. About 50,000 people every day travel between these two capitals, old and new. આશરે 50,000 લોકો એવરી ડે એટલે દરરોજ આ બંને રાજધાની જૂની અને નવી વચ્ચે ટ્રાવેલ એટલે કે પ્રવાસ કરતા હોય છે. સો વી નીડ એ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી. સો એટલે તેથી વી એટલે આપણને પરિવહનની સારી સુવિધા જોઈએ છે. ધ ગવર્મેન્ટ ઓફ ગુજરાત પ્લાન્ડ ફોર એ ન્યૂ રેલવે પ્રોજેક્ટ. ગુજરાતની સરકારે એક નવી રેલવેની યોજનાનું આયોજન કર્યું છે. ધ ગવર્મેન્ટ સ્ટાર્ટેડ એ 2000 crores કંપની ફોર ધેટ પ્રોજેક્ટ. સરકારે 2000 કરોડની એક કંપનીની શરૂ કરી છે. The name of
કંપની ઇઝ મેગા અને આ કંપનીનું નામ છે મેગા. મેગાનું ફૂલ ફોર્મ છે મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અમદાવાદ. મેટ્રો લિંક એક્સપ્રેસ ગાંધીનગર અને અમદાવાદથી. The cost for this project is about 1,200 crores. આ યોજનાનો કુલ ખર્ચ 1200 કરોડ રૂપિયા છે. This metro rail project has two phases. આ મેટ્રો રેલના બે તબક્કા છે. In the first phase, પહેલા તબક્કામાં there will be three lines. એમાં ત્રણ લાઈન છે. નોર્થ સાઉથ કોરિડોર, ઉત્તર દક્ષિણ કોરિડોર, ઈસ્ટ વેસ્ટ કોરિડોર, પૂર્વ અને પશ્ચિમ કોરિડોર અને અંડરગ્રાઉન્ડ કોરિડોર. અંડરગ્રાઉન્ડ એટલે કે જમીનની અંદરથી જે રસ્તો બનાવવામાં આવે એને કહેવાય છે અંડરગ્રાઉન્ડ કોરિડોર. એટલે આ ત્રણ લાઇન્સ છે, ઉત્તર દક્ષિણ, પૂર્વ પશ્ચિમ અને ત્રીજું છે અંડરગ્રાઉન્ડ કોરિડોર. ટોટલ લેન્થ ઓફ ધ three lines will be 76 કિલોમીટર. આ ત્રણેય લાઇનનો 76 કિલોમીટર 76 કિલોમીટર લાંબી છે. The north-south corridor will connect Ashram Road to Gandhinagar. ઉત્તર દક્ષિણને જે રસ્તો છે એ આશ્રમ રોડથી ગાંધીનગરને જોડશે. This corridor will be 32.65 meters long. આ રસ્તો 32.65 મીટર લાંબો છે. It will start from APMC Vasna on National Highway 8A. National Highway 8A પર આવે APMC વાસનાથી આ રૂટ શરૂ થશે. It will pass through વાસના, પાલડી, VS Hospital and Town Hall. અને એ વાસણા, પાલડી, VS Hospital અને Town Hall પરથી પસાર થશે. This line will cross the east-west corridor at Income Tax Junction. આ લાઈન ઇન્કમ ટેક્સ પર ઈસ્ટ-વેસ્ટ કોરિડોર એટલે કે પૂર્વ પશ્ચિમ કોરિડોરને મળશે. It will turn a little left near Koba Circle and will run towards Gandhinagar. હવે આ લાઈન કોબા સર્કલથી થોડુંક ડાબા તરફ વળશે અને ત્યાંથી તે ગાંધીનગર તરફ જશે. There are two more junctions on this line. આ લાઈન પર બે મોટા જંકશન પણ મળશે, ઇન્ફો સિટી એન્ડ ગિફ્ટ સિટી. આ બે જંકશનની જે વાત કરી છે એ પહેલો છે જંકશન ઇન્ફો સિટી અને બીજું છે ગિફ્ટ સિટી. There will be 31 stations on this corridor. આ કોરિડોર એટલે કે રસ્તા પર તમને 31 સ્ટેશન જોવા મળશે. Now ચાલો let us go on the east west corridor. ચાલો હવે આપણે ઈસ્ટ વેસ્ટ કોરિડોર એટલે કે પૂર્વ પશ્ચિમ રસ્તા તરફ જઈએ. It will start from કાલુપુર. આ કાલુપુરથી શરૂ થશે. It will run through the main areas of Ahmedabad. મેઇન એરિયા એટલે કે મુખ્ય વિસ્તાર, અમદાવાદના મુખ્ય વિસ્તારથી પસાર થશે. Then the line will turn south towards IT Circle. પછી આ લાઈન IT Circle તરફ દક્ષિણમાં મળશે. It will go towards Commerce College. આ ત્યાંથી કોમર્સ કોલેજ તરફ જશે. Taltej crossing will be the last station of this route. હવે આ જે લાઈન છે ઈસ્ટ વેસ્ટ કોરિડોર, આ લાઈનનો છેલ્લો જે સ્ટેશન છે એ સ્ટેશનનું નામ છે થલતેજ ક્રોસિંગ. થલતેજ ક્રોસિંગ આ રૂટનું છેલ્લું સ્ટેશન છે. It will be the terminus on east west corridor. તેમાં પૂર્વ અને પશ્ચિમના રસ્તા પર એક ટર્મિનલ સ્થળ છે. Total length of this line will be 10.90 kilometers.
લંબાઈ 10.9 કિલોમીટર થશે. It will connect to the eastern and western અમદાવાદ. તે પૂર્વ અને પશ્ચિમના અમદાવાદને જોડશે. Most of the metro route will be on pillars and over bridge. હવે આ જે મેગા રાઇડનું જે પ્રોજેક્ટ છે એમાં જે મેટ્રો ટ્રેન દોડવાની છે એ બધી પિલર ઉપર, થાંભલા ઉપર અને ઓવર બ્રિજ એટલે કે બ્રિજ ઉપર દોડશે. This will be called elevated route અને આને કહેવાય છે ઊંચું કરેલું રૂટ એટલે કે રસ્તો. જે રસ્તો ઊંચું એટલે ઉપર તરફથી આ ટ્રેન જશે એને કહેવાય છે elevated route. Travelers will enjoy the beautiful scene in the town. શહેરનું જે સુંદર નજારો છે એ જોવાનો યાત્રીઓને ખૂબ જ આનંદ આવશે. It will be a lovely view to see metro trains running on elevated tracks. જ્યારે આ ઊંચા કરેલા પાટા ઉપર જ્યારે આ મેટ્રો ટ્રેન દોડશે ત્યારે એક સુંદર નજારો બધાને જોવા મળશે. You will be able to travel without tickets in this metro rail. હવે આ જે મેગા રાઇડની જે મેટ્રો રેલ છે એમાં તમે જ્યારે પ્રવાસ કરશો ત્યારે એમાં તમારે ટિકિટ્સની જરૂર નથી. You can use smart cards facility. તમને સ્માર્ટ કાર્ડની ફેસિલિટી એટલે કે સુવિધા આપવામાં આવશે. જેમ આપણી પાસે એટીએમ કાર્ડ્સ હોય છે એવી રીતે એક સ્માર્ટ કાર્ડ બનાવવામાં આવશે. એ સ્માર્ટ કાર્ડની મદદથી તમે ટ્રાવેલ એટલે કે મુસાફરી કરશો. You can enter a station with your smart card. તમે જ્યારે સ્ટેશનમાં પ્રવેશ કરશો ત્યારે તમારી પાસે સ્માર્ટ કાર્ડ હોવું જરૂરી છે. You swipe the smart card at your exit station. અને જ્યારે તમે સ્ટેશનથી બહાર નીકળશો ત્યારે તમારે સ્માર્ટ કાર્ડ સ્વાઇપ કરવાનું રહેશે. The system will automatically count the travel charge. અને આ જે વ્યવસ્થા છે તમારું પ્રવાસનું જે ખર્ચ છે, ચાર્જ છે એ આપમેળે કાપી લેશે. The trains will run without driver. હવે આ જે ટ્રેન છે ડ્રાઈવર વગર દોડશે. આમાં ડ્રાઈવર નથી. But you need not worry. પણ તમે ચિંતા ન કરો. Technology will take care of your safety. યાંત્રિક જે સુવિધા છે એ તમારે સાવધાની રાખશે. CBTC Communication Based Train Control. CBTC એનો ફૂલ ફોર્મ છે Communication Based Train Control. Signaling technology will make your travel safe. આ CBTC છે આ જે ટેકનોલોજી છે એ તમારો ટ્રાવેલ એટલે કે યાત્રા સુરક્ષાપૂર્વક રાખશે. All the metro cars will be air conditioned. આ બધા જે મેટ્રો કારના જે ડબ્બા છે એ એર કન્ડિશન રહેશે. The train will travel at the maximum speed of 110 km per hour. અને આ ટ્રેનની મહત્તમ જે ગતિ છે 110 km પર કલાકની રહેશે. રેડી ફોર ધ રાઇડ. ચાલો શું તમે યાત્રા કરવા માટે તૈયાર છો? હવે વિદ્યાર્થી મિત્રો આ પાઠનું આપણે હોમવર્ક જોઈએ. Answer the following questions. How many lines will be there in the first phase of mega? Name them. First phase એટલે કે પહેલા તબક્કામાં કેટલી લાઇન્સ આવેલી છે અને તેનું તમારે નામ આપવાનું છે. બીજું છે what does elevated route mean? Elevated એટલે કે elevated ઊંચું ભરેલું route ને એટલે શું? ત્રીજું what is the capital city of Gujarat? ગુજરાતની રાજધાનીનો શહેર કયો છે?
ચોથું, which line will connect eastern and western અમદાવાદ? પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડતી લાઈન કઈ છે? અને ફિફ્થ, what can you use instead of tickets? ટિકિટ્સના બદલે તમે શું ઉપયોગ કરશો? એટલે આ સવાલ તમારે તમારી નોટમાં ઘરેથી સાથે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, હું તમને આ ચોપડામાં પણ બતાવી દઉં છું કે તમારે કઈ રીતે કામ કરવાનું છે. આ આગ્રહ શબ્દો છે એ તમારે નોટમાં લખવાનું છે અને હોમવર્ક જે એન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ એ પણ તમે તમારી નોટમાં લખજો. આભાર. અસ્તુ.